પછી સોનલ કાઠિયાની સેવા કરે પૂજે તન અંકુળ મહિલા નાગ ઈ ભુજમાં દમ મારા વીરા અને યડ દૂધ દિભાગ બાપ સોનલ કાઠિયાની સેવા કરે પૂજે તન અંકુળ મહિલા નાગ આબા કે તો ભુજમાં અડધો ભાગ દઈ દઉં પણ આપા મારા ઘરે પારણા બનાવ ને તો એમ થાય કે દુનિયામાં મને એ મારો ભુજિયો ડુંગરની માથે મારો ભુરિયો નાગ બેઠો છે અને તેદી એ ભુજની રાણી સોનલ કાઠિયાણી જેદી આપા વીર ખેતલાને જેદી પાંચમના ટાણે માલિકો જવારવા જાય ને તેદી આપાને કહે છે કે આપા ખોરામાં ખીચડીને તલવટ રૂપીનો રાજા ખેતરા જુવારવાને જાવું વાસાગી રાજા વિરલડ તો લડતો આવે હાલું તો હાલવાનો દેરે ખેતલિયો રાજા વીર મેવાડ ગઢનો રાજા વીર મેવાડ ગઢનો રાજા શિહોરી જનો ધીગડો ધણી અરે મારી શિહોરી જન માલે બાપ આજ મારી હાજા તાજા જુદી સુખી રાખજે એ મારી શિહોરી દેવનો આધાર જહો મારી મેરડી જહો પણ બાપ આજ મારી ગાંડા આપવાની મેરડી મારી કારી નાગણ મારી ખાડાવાળી મેરડી કીધી બાપ દુનિયામાં જેવા જેવા ધર્મ મળ્યા છે જેવા જેવા ધર્મ કામ કરે છે ભાઈ એવા મારી મેરડી કે છે બાપ હઈ મારી તારી એ દયાથી મારું ગાડું હાલે મારી ખાડા વાળી મેરડી મેરડી બાપ જેવી જેવી સંગત કરો એવા ધર્મ મળે છે કારણ આ ખાડા વાળી મેરડી ના તમે જમાડવા બેઠા છો મારી ગાડું માસ્તર ની મેરડી હો ભાઈ એક દી ની વસ્તી જો કદાચ 5 આંગળીના ટેરવે મેરડીને જમાડી છે ગાડું માસ્ટર ની મેરડી કહું જો આ પંખીડાનો માળો ભેગો ન કરી દો દુનિયામાં મને મેરડી કોણ મારા મેરડી ના થઈ જાય અને ભલામણ મને નાગણી ને અવાજ કરે ને અને આ રાજકોટ ની જગ્યા માથે મારી ખાડા વાળી મેરડી કે મનથી મને મેરડી ની યાદ કરે ને
બાપ નિર્ધની જાનું નાનું બની જાવ વગર દોકડાનો મેલડી વકીલ વગર દોકડાનું તું મેલડી વકીલ નો થઈ જાવ ને હે તો એ આપ ગાના આપા માસ્ટર ની મેલડી ક્યાં ગામોતરું કરી ગયો છે ગાના હો હે વગર દોકડાનો મેલડી વકીલ થઈ જાવ તારા જજ ની જીબાન માથે નો બેહું તો દુનિયામાં દેવલાવવાનું મેલડી નું કોણ થાય જેમ ભરે ભલામણ માંડવાની માથે માં જગદંબા મારી ખાડા મારી મેરડી જમવા ઉતરી છે ને ભાઈ ઘણા માણા રાહ જોતા હોય દુનિયામાં માતાજીનું માંડવું મારી મેરડીના નામની થાંભલે રૂપી પણ અહીંયા જેટલા બેઠા એમાં બધા સુખી ન હોય કોક અંતરથી દુખી હોય રૂપિયાથી સુખી નથી કોક અહીંયા દુખી માણા બેઠો ને રાતનો 2 વાગ્યાનો ટકોરો થયો છે ભાઈ કોઈ નો સાંભળે ને એનું મારી ખાડા વાળી મેરડી સાંભળે મારા મેરડી ના થઈ જાય ને અને કોઈ દીકરીને ડોક્ટરે એમ કહી દીધું કે આ નારીને આ દીકરીને સંતાન ન થાય તો એકવાર આ મારી ગાંડા માસ્તરની મેરડી ના થઈ જાય ને ભલા મારો જો કદાચ ફૂકા દાડવા હું મેરડી લીલા ન કરી દઉં ને તો દુનિયામાં એ મને ગાડા માસ્તરની ખાડા વાળી મેરડીને કાળો ડાઘ પડી જાય રૂપિયાથી વધારે તો હું ઈ જોઉં છું આ બધા તમારો ભાવ છે ને ભાઈ તમારો ખાડાવાળી મિત્ર મંડળનો આયા સાગરનગરનો બધા મિત્રો બેઠા છે આ ભાવ છે ને આ દુનિયામાં આના ભાવ તથા બેનો બધા આના ભાવ રાખજો જાવ દુનિયામાં આને નમો ને દુનિયામાં ખાડાવાળી ક્યાંય તમને નમવા દે ને તો મારી મેરડી ક્યાં કામતરું કરી ગયો કોઈ એ બાપ સાગરનગર ના ટીબાની માલિકોર કોઈ 100 મહિનાના બાળક થી માંડી હોવરના મૃત લગીન મન મેરડીને વાત કરે અને ગાડા તારી સરકારી કોર્ટ તો રવિવારે બંધ હોય પણ તારી રવિવારે સરકારી કોર્ટ ના તાળા લાગે ને ત્યારે તો મારી ખાડાવાળી મેરડી નું તાળું ખુલ્લું હોય ગાડા રૂપિયા માયા દોલત તો હું એટલું જ કહું છું ભાઈ સવારે દલ આવે રૂપિયા નેઠે થઈ જવાના પણ હું એવું કહું છું કે મારી આ સુરતા તરફથી આ એક ભાવ છે ને તમારો સાગરનગરનો આ બધા મિત્રો બેઠા છે કોઈ દી કવા મેરડીના નામમાંથી કરવો નહીં એક માણાના મોતી થઈ જાવ અને ભલા માણા મારી તારી નહીં પણ મારા મેરડીના થઈ જાવ એ દુનિયામાં જો કદાચ તમારા મિત્ર મંડળમાં કોઈ દી આમ જો કસાપ આવવા દઉં ને તેથી મારું મેરડીનું માથે પીવું થાય ગાડાઓ મારા સાગરનગરમાં ખા પડે ઈ મને મેરડી ને ગમે મને મેરડી ને ગમે આજ મને ગાંડું માસ્ટર ની કારી નાગણી કોક ટકોરો કરે અને દુનિયામાં રૂપિયા વાળાને તો હવ છોડાવવા જાય હે 5-25 રૂપિયા હોય ને એને તો દુનિયા છોડાવવા જાય પણ વગર વાકે મારી નાગણી કે કોઈ ચારો કરે જો કદાચ એનો વકીલ થઈ જજ બનીને જો હું મેરડી રાતના 12 ના ટકોરે જો કદાચ જેલના હરીએ ઊભી નો રહી આવતો તો આમ જો ગાના માસ્ટર ની ખાડાવાળી મેરડી નો
મારી મહાની લાભનો કારણ એક વસ્તુ યાદ રાખજો આપણા શબ્દની માલિકો કે મિત્રતામાં ભાઈબંધમાં માતાજી હોય છે જો તમે મિત્રતા સાચી રાખો ને તો એમાં તમારા ભેગી મેરડી હોય છે ભાઈ તમે દિલથી માનતા હોય મારા ભાઈબંધી મારી હું ભલે દુખી થાવ મારો મિત્ર કોઈ દી દુખી ન મિત્ર એડા કીજીઓ ઢાલ સરીકા હોય હે दुख में आगे हुई सुख में पाछड़ हो आवा मित्र कर्या हो तो मेरडी एमा उभी गांडा તમારી ભાઈબંધી માં કોઈ દી જો ભાઈબંધ નો દોસ્ત નો તાર તૂટવા દો તો હું ખાડા વારી મહાની મેરડી નો હોય ગાંડા મારી મેલડી રાખ જાણી રેઢા મેલતી મારી માળી અંધારી રાત ની મેઘલી રાતના ટકોરાની માલુકોરી ભાંગલ ઝૂંપડામાં મેરડીની બે અગરબત્તી કરી ગાયમાં તું જ અમારો મા બાપ છો તું જ અમારો માવતર છો મેરડી કારણ જેને જેને નાની ઉંમરમાં પોતાની જનતા જેની માં મેકીને વગી છે જેનો બાપ મેકીને વગ્યો છે બાપ સાના ખૂણે રોતા રોતા મારી મેરડી ને અવાજ કરે ક્યાં વહી ગઈ મારા હિસાબી કડમટું મારો માને બાપ મારી મેરડી મેરડી સંગત કરો ને એવા ધર્મ ઉભા રહે છો જેવો મિત્ર હોય ને એવા એવી આપણને સંગત થાય એમ જેવા તમે સંગત કરો ને એમ તમને ધર્મ મળે કારણ જાણ અને અજાણમાં ઘણો ફેર છે જેવા જેવા મિત્ર કરો એમાં ધર્મ ઉભું રહે છે એટલે કહી છે બાપ જેવી તમે સંગત કરો ને એવું આપણું ધર્મ હોય કારણ એક શાયર અને આખો હોનાનું ભરેલો હાચા મોતીનો શાયર ભરેલો પણ એના કાંઠામાં કાંઠે બેઠેલો હંસલો ચાંદ ઝુકાવીને બેઠેલો સાંભળવા જેવું છે બહુ મજા આવશે આમાં વ્યાખ્યાત છે ધર્મ શું કરે હાચા મોતીનો શાયર ભરેલો ને એના કાંઠાની માથે હંસલો બેઠેલો ચાંદ ઝુકાવી વાહ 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 મામા મામા ભલાય મળી ભલાય મામા દેખો તઈ મારી ખાડા વાળી મેરડી કીધું ગાંડા આજ મને મેરડી ને અવાજ કરે ને ગાડા જો મેઘલી રાતે હોવર અને ડોસી બનીનું મેરડી જગાડવા નો જો તું ખાડા વાળી તારી મેરડી નો હોય ફૂકા ઝાડવા લીલા કોણ કરે મારી મેલડી નાનું દુઃખ પડે ને મારી મેલડી મને સાંભળે
સમય મિલા ધર્મ નો આપણે ભાઈ એમાં હમણે 5-7 વર્ષ પહેલા તમે જોયું ને કોરોના આવ્યો હતો હા કોરોના આવ્યો એટલે તે પછી માંડવાના ક્રેઝ વધી ગયા એનું કારણ શું છે તમે જોવો ઈ એક સમય એવો હતો મેન તમે બધાએ જોયેલો છે કે ડોક્ટરે હાથ અતાર કરી દીધા તો કોઈલા નાના છોકરા મોટી કોઈનો બાપ ગયો કોઈની માં વહી ગઈ જેથી ડોક્ટરને તમે એટલું કહેતા હતા કે મારા બાપને જીવાડી દો તો ડોક્ટર હાથ અતાર કરીને એમ કહેતા હતા કે આમાં મારું કામ નથી પણ બાપ ઈ દવાખાનાના પગેથી ઊભા આંખમાંથી આંખડું પડી જાય કે હે મળી મારો ડોક્ટર મૂકી દે મારા હગા મૂકે પણ મારા મા બાપ ને વેગરા મૂકી મારી મેરડી મરવા દેતી નહીં મરવા દેતી નહીં કોઈ દીકરી રોતી હોય તો મેરડી મારા હજારો એવા દાખલા છે ખોવરણ ડોસી બની મેરડી પગથિયે ઊભી રહી ગયેલી છે દાદા તારો ડોક્ટર એમ કહે કે માણા બચને જા અને ઘરે લઈ જા દુનિયામાં જો મરવા પડ્યા ને અને ઘરે લઈ ગયેલી હકીકત બચી ગયા છો કે જા દુનિયામાં મારા મેરડી ના થઈ જાવ અને તારા કલા મારા મેરડી ના થઈ જાવ જો મરવા પડ્યા અને મરી ગયેલા મરદા નો બોલાવું તો તારી મેરડી નો હોય जो हमारी शमशान वाली महानी मेलडी जो हो बाप मरी कामरू देसली विदायु चलवारी हमारी शमशान वाली महानी मेलडी जो યાદ કરી મારી મેં હકીકતના દાખલાની વાત કરી તો તમારું ગમે એવો ભણેલો ડોક્ટર હોય ને એને બાવડા મૂકી દીધા કારણ જેને ધર્મ માથે ભરોસો રાખ્યો ને એનું ઘર વિખાણું નથી જેને ધર્મ માથે ભરોસો રાખ્યો ને એનું ઘરનો માળો વિખાણો નથી બાકી કઈક નજર તો કરજો કેટલાય ના વાલા જાયા વયા ગયા મરીના બાપ ઈ કોઈને કઈ નો કે કોઈના મિત્ર વિયા ગયા તો કોઈના મા બાપ કોઈના નાના દીકરા વિયા ગયા કહો હે બાપ મારી મેરડી કે ગાંડા મારા મેરડી ના થઈ જાય મારી ખાડાવાની ના મારી મહાણી ના જો મારી દીકરી અવાજ કરે ને અને કદાચ એનો બાપ મૂકીને વહી ગયો ને ભલામણા જો કદાચ એનો મા બાપ થઈને જો મારી દીકરીને પરિણામમાં હું મેરડી નો જાઉં દુનિયામાં મન મેરડી ને કોણ માને રૂપિયાથી નથી ગવાથી મારા બાપનું અમારી તાકાત નથી ભાઈ આ ખાડાવાળી મેલડી દેવભાઈ સાંભળ દે છે અને અત્યારે ભલામણ આવી કોઈ દીકરી રેઢા હુડા જતા હોય એના સુખ ના ન હોય કોઈ દુઃખ પડ્યું ને જ્યાં વિશી જેને કહ્યું હોય ને એની વેદના એને ખબર હોય બાકી હું તમે શું જાણો જેને જેને ઘા વાગ્યા ને હરેશ રાવર બીજે દી સપનામાં આવે એનું કારણ હું નથી એ આવડી આ મેલડી છે બાકી બાવણું તો એને જ આવેલું છે બાકી મારા જેવા ભિખારીનું કોઈ એમ કે હું કલાકાર ના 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 એ કાઈ નો થાય કાલ વાજા વિખાઈ જાય પણ મેરડી અમે છૂટતા રાખો ને એટલે દુનિયામાં મારી મેરડી કે ભલામણા એક દી તારું લૂંટાઈ ગયેલું હારેલી બાજુ નો જીતાડું દુનિયામાં મેરડી
કે બાપ મારા મેલડી ના થઈ જાવ મને મેલડી ને નમો ક્યાય માથું નમવા દઉં મારા લાભ મારી મહાની મેળવીને એટલું જ કહેવાનું મળી આ સાગર નગર નું માથું કોઈ દીકરીનું દીકરાનું તારી પાસે ઝૂકે ને એટલે એવો ભરોસો દુનિયામાં બીજાને ક્યાંય માથું મેળવી ઝૂકવાનું એ માથા નમાવાની તાકાત છે ને તો દુનિયામાં વગર વાકે ચારો કરે ને તો મને માથા ઉતારવાની મને ખાડા વાળીને તાકાત છે ભલા વગર વાકે મારી દીકરીઓ હામું કોઈ આંગળી સીધી વગર વાકે મારી વસ્તી હામું કોઈ લૂણ લેવા ઉભું એ આખી દુનિયાનો માર મળે જગતનો માર મળે પણ ગાંડા મારી દીકરીનું દિલ દુબાનું મેળડી વહી જાવ આખી જિંદગી ગમે એમ ગોતે લે અને મેળડી મળી જાવ ને તો મારા નામના સાજિયા લીજો મારી મહારી માળો વિખાવા દેતી નહીં ઘરમાં કોક હારું માણા તમારો ભાઈ થી માંડી તમારા મા બાપ થી માંડી કોક હારું માણા જાય ને એટલે ઘરમાં માળો વિખાઈ જાય ઈ માળો વિખાઈ જાય પણ જો આની દિયા હોય ને તો એકવાર માળો વિખાઈ ગયો કોઈ તમે જોજો નાના છોકરા મૂકીને પોતાની માં આખી દી કાળી મજૂરી કરે કાલ મારા દીકરા હાજા થઈ જશે જેને માથે દુઃખ પડ્યું છે ને ભાઈ જેને ગરીબાઈ જોઈ છે ને તો બાપ કાલ મારા દીકરા મોટા થઈ જશે ને તો મારી મેલડી મારી ગરીબાઈ માંથી મને કોક રાજા બનાવજે આજ ઈ દીકરા પોતાની જનતાને અપશબ્દ બોલે હું એટલું કહું છું દુનિયામાં તમારી માને ને એકવાર તમારી કળની દેવને રાજી રાખો જાઓ હરેશ રાવણની ચેલેન્જ છે કે દુનિયામાં કોઈ દી ક્યાંય માથું ઝુકાવવું પડે ને તો દુનિયામાં ડાકલા નો વાગે ત્યાં સુધી કીધું છે કે આખું જગત તોલી દો પણ તમારી જનતાના તોલે કોઈ ન આવે ગમે એવો માઈ માં ગમે એવો ગાંડો દીકરો હોય ને તો તમારી કળ દેવો એ તમને માફ કરે બીજે ક્યાંક દાણા જોવરાવે હોય ને તો એ માફ ન કરાય યાદ રાખજો તમારી કળની માની ભૂલ કરશો ને તો એ તમને માફ કરી દે છે ખોવર એમ કે છે કે મારો છે અને બીજે દાણા જોવરાવે છે ને એમાં એનું ખાતું નીકળે હડપ દઈને ઠોટ મારશે લાવ કે જગ આખું તોલું મારી જનેતાના તોલે કોઈ આવે ગમે એવી ગાંડી માં હોય ગમે એવી બાળોતિયાની બળેલ હોય દુનિયામાં એના દીકરાને 100 મહિનાના એક પહુડા હોય ને એને કારી મજૂરી કરીને એના દીકરાને મોટા કર્યા હોય ને ગામના વાસણ ઉટકીને દીકરાને મોટા કરે પછી દીકરો ની સામે બોલે તેને કઈ થતું પણ બાપ આયે આમ રાખો ધર્મ મળે એટલે હું કહું છું કે આખો શાયર દરિયા આખો શાયર હોનાનો ભણેલો ને એમાં એક હંસલો માથે બેહી સતાય આચા મોતીડા જોવે છે તો સતાઈ જોવે છે પણ ચડતો નથી એટલે કોઈ કવિએ પૂછ્યું હંસલા તું આટલું બધું સાચું શાયર આટલું બધું હોનું સાચા મોતી પડ્યા છે ને તું
આમ ચાંદ ઝુકાવીને કેમ બેઠો છે હે? કે કેમ તને કાંઈ વાંધો છે? કેમ તારી ચાંદ ઝુકી ગઈ છે? કેમ તું માંદો પડ્યો છો? હે? કેમ તું ચાંદ ઝુકાવીને બેસો છો? એટલે હસડો શું કે છે કવિને કે નથી મારી ચાચ ઝૂકી અને નથી પડ્યો હું માંદડો, પણ મને કસંગાલો સગથિયો મારી પાખું ગઈ કપી. મને કસંગાનો સંગ થયો, મારી પાખું કપાઈ ગયું. આવા કસંગાનો સંગ થાય ને એટલે નો રેવા દે મા બાપના, નો રેવા દે ભાઈઓના, અને નો રેવા દે તમારી દેવીના. યાદ રાખજો આવા કસંગાનો સંગ થાય એટલે તમારો ભાઈનો માળો વિખાઈ જાય ભાઈ. જોજો કસંગાલો સંગ કરશો તું નો સાંભળતો મેરડી કોણ સાંભળે? રાતના 2:30 વાગ્યાના ટકોરે જો કદાચ દુનિયામાં મારી મેરડી કે કોઈ હોશિયાળું આહોડું પડે, સાવ અત્યારે હું ખાડાવાળી મેરડી જમવા ઉતરી હોય ને, સાવ હવારે દી ઉગે અને અત્યારે કોઈ દુઃખ હોય ને, અહીંથી ચેલેન્જ મારીને કહું છું હું ભૂવો નથી, મને કોઈ દી માતાજી આવતા નથી, હું કાંઈ કહેતો નથી, જે કાંઈ છે એ ખાડાવાળી મેરડી છે. અત્યારે ભલામણ આહોડું પાડો અને હવાર દી ઉગે મેરડી જો હવાર 100 વાગે ખાટલે જગાડવા ન આવે ને તો સાગરનગરમાં ખાડાવાળી મેરડી ક્યાંક ગામો દૂર કરી ગયો. ડાકના દાને ખમાથી હાથ કરીને હું જે માનું છું કાયમી, ભલે કર્મ લખ્યા કિરદાર સઠીના સુકે નહીં, પણ કાયમી હું મેરડીને માનું છું. ત્યારે એ તું રે એસપી, તું રે ડીએસપી, સુરવીર જહો કલેક્ટર મારો રે મેરડી, મેલડી વળી મને માયા લાગી છે. સુરવીર જહો જગદંબા, મારી જગદંબાને ગમે એટલું કદાચ કરી તો આપણે લૂણ નો સુકવાન ત્યારે મારી મેરડીને યાદ કરતા હોય. મારી મારા ચામડાની શિવડાવો મેરડી તારી મોજડી. મારા દેવાભાઈ નો ભાવ છે ને કે દાદા દુનિયામાં તારા દિલમાં જો આખા ગ્રુપના દિલમાં મેરડી બેઠી છે. ભાઈ મારી મારા ચામડાની શિવડાવું ખાડાવારી મોજડી. અને તોય તારે તુને લુણનો ચૂકવાય રે એ મારી મેલડી દેવી. મારી મારા ચામડાની શિવડાવું ખાડાવારી તારી મોજડી.
જહો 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 મારા ગાંડિયા બાપુ, જહો દાદા જહો. જહો જહો મારા સુરવીર જહો. જદી એ આજ મારા ગાંડી આપુ રમતા હોય પણ કેવા બાપ